दामनगर शहर में पोलियो नाबूदी अभियान शुभारंभ कर राष्ट्रीय पोलियो नाबूदी अभियान अंतर्गत आज रोज तारीख 27/2022 रोज दामनगर शहरी विस्तार में अलग अलग 7 आंगणवाड़ी और 4 ट्रांसिस्ट पॉइंट बूथन आयोजन कर जेमा अंदाजित 1500 बाळकों ने पोलियोना 2 टीपा पीवड़ावी पोलियोथी रक्षित करवानुं सरकारी श्री द्वारा सुंदर आयोजन करवामां आवे छे। आ कार्यक्रम में दामनगर नगरपालिका प्रमुख चांदनीबेन नारोला, प्रितेशभाई नारोला, शहर प्रमुख धीरूभाई नारोला, शहर महामंत्री सतीशगिरी गौस्वामी, कारोबारी चेरमेन ध्रुवभाई भट्ट, किशोरभाई भट्ट सहित सामाजिक आगेवानों द्वारा उद्घाटन करीने कार्यक्रम की शुरुआत करवामां आवी हती। कार्यक्रम सफल बनावा तालुका आरोग्य अधिकारी डॉक्टर आर आर मकवाणा मार्गदर्शन हेठ प्राथमिक आरोग्य केन्द्र झरखिया द्वारा डॉक्टर शीतलबेन आरबीएसके मेडिकल ऑफिसर डॉक्टर हितेश परमार, रणजीत भाई वेगड़ा, प्रियंकांत भाई भट्टी, राजभाई दीक्षित, रीनाबेन, आरतीबेन, पूर्वीबेन, दामनगरना तमाम आशा बहनों, तमाम आंगणवाड़ी कार्यकर बहनों द्वारा जहमत उठावामां आवी हती। नारोला पूर्व शहर भाजप प्रमुख दामनगर आज तारीख 27 ने रविवार ना रोज अहीं राष्ट्रीय पोलियो नाबूदी अभियान दरमियान पोलियो बूथन 4 ट्रांजिस्ट पॉइंट और 7 आंगणवाड़ियों में कैम्प राखवामां आव्यो छे। आश्रे 1500 जेटला बाळकों ने आवरी लेवाना होय तथा वधु वधु बाळकों सुधी आ अभियान दरमियान पोलियो पावानो अभियान पहोंचे अने लोको सामेथी एनो लाभ ले। विमल ठाकर, जीटीवी न्यूज, दामनगर। देवभूमि द्वारका जिला पुलिस द्वारा वधु एक सेवा प्रवृत्ति करवामां आवी। झूपरपट्टी विस्तार में रहता गरीब परिवार ना 200 जेटला बाळकों ने योग्य मार्गदर्शन आपी पोलिस परेड ग्राउंड खाते स्किल डेवलपमेंट थाय ते माटे बाळकों ने पसंदगीनी रमतगमतनुं सुंदर आयोजन करवामां आव्युं हतुं, जेमां पोलिस पण बाळकोनी साथे गेम रमीने बाळकोने प्रोत्साहित कर्या हता। देवभूमि द्वारका जिला पोलिस द्वारा झूपरपट्टी और स्लम विस्तार में रहता 200 जेटला बाळकोनो सर्वांगी विकास थाय अने स्किल डेवलपमेंटनी साथे साथे पोलिस थी सामान्य रीते लोको डरता होय छे त्यारे आ प्रकारना नवतर प्रयोगथी स्लम विस्तार में बाळकोनी साथे गेम्स रमी हती। आ आयोजन दरमियान पोलिस पण स्लम विस्तार में रहता बाळको साथे गेम्स रमता जोवा मळ्या हता। आ साथे बाळकोने प्रोत्साहन रूपे किट पण आपी हती अने देशना भविष्य एवा बाळकोने समजाववामां आव्या हता के पोलिस लोकोनी सुरक्षा माटे होय छे अने पोलिस सेवा शांति अने सुरक्षा ते हेतुथी आ सेवकीय प्रवृत्ति करी नाना नाना बाळकोने योग्य मार्गदर्शन आप्युं हतुं जेथी बाळको समाजमां सारो नागरिक बनी शके। तो सुरक्षा अने शांति माटे तो पोलिस हमेशा कार्यरत होय छे अने सेवकीय कार्यो पण घणा बधा करे छे। तो एमानुं एक कार्य के जेमां आपणे जिल्लाना झूपड़पट्टी विस्तारना अलग अलग ग्रुपना बाळकोने भेगा कर्या था अने एमना माटे एक मनोरंजन साथे साथे थोड़ू लर्निंग अने एमनो अभ्यास अने थोड़ू विकास ए बधा तत्वों भेगा करीने एक इवेंटनुं आयोजन करवामां आव्युं हतुं, जेमां स्पेशली हेडक्वार्टर खाते रिजर्व पोलिस इंस्पेक्टर द्वारा ए कार्यक्रमनुं संपूर्ण संचालन करवामां आव्युं हतुं अने बाळकोने कार्यक्रम में 100 मीटर दौड़, लींबु चमची, संगीत खुर्शी, पछी बलून तोड़वा अने दड़ीना ए बधा अलग अलग रमतो जे जनरली आपड़ा अत्यारना मोबाइलनी दुनिया में विसराई रही छे ए तमाम जे ग्राउंड में जईने एक टीम भावना थी अने एक स्वास्थ्यना पण संतुलन साथे रमवानी होय छे ए गेम्सनुं आयोजन करवामां आव्युं हतुं અને એ આયોજનના અંતે દરેક ઇવેન્ટમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય આવનારને પોલીસ વિભાગ તરફથી ઇનામની વહેંચણી કરવામાં આવી હતી અને જેટલાએ પણ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું એ તમામને એક શાળાકીય અને અભ્યાસમાં ઉપયોગી એવી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું। તેમની સાથે તેમના વાલીઓ પણ ઉપસ્થિત હતા અને તમામ બાબતોનું તેમાં ધ્યાન રાખવામાં આવ્યું હતું। તો પોલીસ તરફથી એ બાળકો માટે એક સ્પેશિયલ મેસેજ પણ હતો કે જનરલી બાળકો અને સ્પેશિયલી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં એવી રીતે રહેતા હોય છે તો એ પોલીસથી ડરતા હોય છે, તો પોલીસ સાથે એ લોકો સંકળાઈને એમના ડર વગર કામ કરે અને પોલીસ એમની હંમેશા મદદ કરતી હોય છે। દર્શન મોદી, જીટીવી ન્યૂઝ, જામ ખંભાળિયા। દિયોદરના રોટેલાના યુવાનને બાઇક ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળ પર યુવાનનું કરુણ મોત નિપજ્યું છે। દિયોદરના રોટેલા ગામે માર્ગ અકસ્માતમાં એક રાહદારી યુવાનનું બાઇક ચાલકે અડફેટે લેતા કરુણ મોત નિપજ્યું હતું, જ્યાં ઘટનાની જાણ થતાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા।
बाइक अड़फेटे अकस्मात मृत्यु पमेला युवान रोटेला गामना युवान गाम थी खेतर तरफ जई रहा था, ज्यां रोटेला थी माधपुरा रोड उपर कोई अजाण्य बाइक चालके टक्कर मारवाथी युवाननु मौत निपजू हतु। लोकमुखे चर्चाई रह्यु छे घटना स्थले होंडा कंपनीनु लाल कलरनु नंबर वगरनु मोटरसाइकल मळी आव्यु छे, ज्यां मोटरसाइकल चालक फरार थई गयो हतो। त्यारे आ युवान रोटीलाना सुबाभाई कमाभाई चौहान उम्र वर्ष 49 अकस्मातमां करुण मौत निपजू छे। घटना स्थले परिवार दौड़ी आव्या हता, ज्यां युवानने दियोदर रेफरल हॉस्पिटल खाते पीएम अर्थे खसेड़ी दियोदर पोलीसे एडी मुजब गुनो नोंधी वधु तपास हाथ धरी छे। किशोर नायक, જીટીવી ન્યૂઝ, દિયોદર। કામરેજમાં શેરડીધામ રેસિડેન્સીનું સ્નેહ મિલનનું કાર્યક્રમ ઉજવવામાં આવ્યો। કામરેજ 4 રસ્તા પાસે નહેર રોડ ઉપર આવેલી શેરડીધામ રેસિડેન્સી સોસાયટીમાં કોરોનાની મહામારીમાં હિસાબે 2 વર્ષ થયા કોઈપણ જાતનો કાર્યક્રમ ઉજવવામાં આવતો ન હતો। તે સંદર્ભે આજે સોસાયટીમાં સ્નેહ મિલન તેમજ સોસાયટીનો વાર્ષિક હિસાબના સંદર્ભે સોસાયટીની વાડીમાં એક મિટિંગનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં સોસાયટીમાં સ્વચ્છતા કેમ રાખવી, વીજળી તેમજ પાણીની બચત કેમ કરવી અને સોસાયટીમાં વ્યવહાર કઈ રીતે રાખવો, ની સોસાયટીમાં કેમ બચત થાય, બેલેન્સ રહે તેના વિશે સોસાયટીના પ્રમુખ સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં આજુબાજુની બધી સોસાયટીના પ્રમુખ સાહેબો પણ હાજર રહ્યા હતા, તેમજ શેરડીધામ સોસાયટીના મંત્રી શ્રી ખજાનચીશ્રી, મકાન માલિકો, વડીલો, માતાઓ અને બહેનો, ભાઈઓ, બાળકો પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને પ્રમુખ સાહેબે સોસાયટી વિશે બધી માહિતી આપી હતી, છેલ્લા 2 વર્ષમાં હિસાબ આપ્યો હતો। સાથે સાથે પ્રમુખે જણાવ્યું કે કામરેજ પંચાયતની અંદર નવી ટીમ જે ચૂંટાઈ છે તેને જોતાં એવું લાગી રહ્યું છે કે હવે આપણી સોસાયટીના થોડા ઘણા કામ બાકી છે એ થઈ જશે। સાથે સાથે આ સોસાયટીના કાર્યક્રમ તમામ માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓ અને આમંત્રિત મહેમાનો સાથે મળીને ઘણા ટાઈમ પછી ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું। તમામે આ કાર્યક્રમનો સાથ સહકાર આપ્યો હતો। પ્રમુખ સાહેબે જણાવ્યું હતું કે મારી સોસાયટીની અંદર તમામ સભ્યોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં પણ મળશે તેવી આશા વ્યક્ત કરી હતી। આ કાર્યક્રમમાં પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, તમામ મંત્રી, ખજાનચી તેમજ તમામ સભ્યો સાથે મળીને સોસાયટીના દરેક રહેવાસીનો આભાર વ્યક્ત કર્યો હતો। આ કાર્યક્રમ ખૂબ જ સરળ રહ્યો હતો। રોયલ રેસિડેન્સીની પાછળ એક સુંદર સોસાયટી આવેલી છે જેનું નામ છે શેરડીધામ રેસિડેન્સી, અને આ સોસાયટીના તમામ પરિવારનો એક સ્નેહ મિલનનો આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો એના વિશે થોડું જાણીએ અને પ્રમુખશ્રી દ્વારા સોસાયટીની અંદર કયા કયા નિયમો પાડવામાં આવે છે, કઈ રીતે પાણી અને લાઇટની બચત કરવી તે તમામ માહિતી એમના પ્રમુખ પાસે જાણીએ। હું છું અશોકભાઈ પંચાસરા, કેમેરામેન કૈલાસ મિસ્ત્રી સાથે। આમાં અમારી સોસાયટીનો બહુ સહયોગ છે અને અમારું પારદર્શક કામ છે। અમે હિસાબ વોટ્સએપ ગ્રુપ દ્વારા જે કાંઈ સોસાયટીના કામો થતા હોય એ અમે વારંવાર બધી અપડેટ આપીએ છીએ, કાયમિકનું કાયમિક અને અમે એવો નિયમ બનાવ્યો છે કે હર વર્ષે સોસાયટીને સામેથી જનરલ મિટિંગ બોલાવી, જે લોકો ભાડે મકાન દીધેલા છે એ મકાન માલિક અહીંયા હાજર ન હોય તો એને ફોન કરીને બોલાવવા, અમે 70 મકાન માલિકને ફોન કરીને બોલાવીને પછી આ જનરલ મિટિંગનું આયોજન કર્યું છે અને આજે બધાનું જમવાનું અને સ્નેહ મિલનનું આયોજન રાખ્યું છે। એમાં બધાને ચોખ્ખો હિસાબ બતાવ્યો છે, આવક જાવક બધું। હજી પંચાયત તરફથી અમુક રોડ અને બીજી તકલીફો છે એના વિશે શું કહેવા માંગો? અત્યાર સુધી જે પંચાયતની અંદર અમુક જે કામો ન થતા એ હવે એવું લાગી રહ્યું છે કે આ નવી જે બોડી આવી છે કિંજલબેન, જિજ્ઞેશભાઈ શાહ અને બીજા જે નવા ચૂંટાયેલા બધાને એની સાથે વારંવાર મારે મુલાકાત થતી હોય છે, હું મળતો હોઉં છું, તો અમારી સોસાયટીમાં ગટર બ્લોક, પેવર બ્લોક એવા ઘણા બધા રોડ રસ્તાના, સ્ટ્રીટલાઇટોના, માર્કેટના એવા બધા ઘણા બધા કામોની ચર્ચાઓ થાય છે, તો એવું લાગે છે કે થોડા સમયની અંદર એ બધા કામ ચાલુ થશે અને કામરેજનો વિકાસ પાછો જાગૃત થશે અને પાછું જે કોઈ રહીશોને પ્રોબ્લેમો થાય છે, હેરાન થાય છે એમાં સુધારા થશે। થેન્ક યુ વેરી મચ સર। સિયારા પ્રવીણાબેન પ્રકાશભાઈ, ક્યાં ગામના વતની છો? રામપરા। કેટલા વર્ષથી આ સોસાયટીની અંદર રહ્યો? 5 વર્ષ થયા। સોસાયટીનું નામ જણાવો। શેરડીધામ રેસિડેન્સી। પ્રમુખનું નામ જણાવો। વાડા મહેન્દ્રભાઈ। કેવું લાગે છે પ્રમુખનું કામકાજ સોસાયટી વિશે? ખૂબ જ સરસ છે। અશોક પંચાસરા, જીટીવી ન્યૂઝ, સુરત। બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કુંડળી ગામે શંકાસ્પદ કેબલ વીજકર્મીઓ કપાતા બબાલ સર્જાય,
રાણપુરના કુંડલી ગામે વીજ ચેકિંગમાં ગયેલા કર્મચારીઓને સરપંચે બે ફડાકા ઝીકતા ચકચાર થયો છે. સરપંચ વિરુદ્ધ ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાઈ પોલીસે સરપંચની ધરપકડ કરી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કુંડલી ગામે પીજીવીસીએલની ટીમ વીજ ચેકિંગ માટે ગઈ હતી, જ્યાં વીજકર્મીના કર્મચારીને કુંડલી ગામના સરપંચે બે લાફા ઝીકી ફરજમાં રૂકાવટ કરી જ્ઞાતિ વિશે અપમાનિત કર્યા હતા. જે બનાવ અંગે રાણપુર પોલીસ મથકમાં સરપંચ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ બનાવ અંગે મળતી વિગત અનુસાર બોટાદ જિલ્લા રાણપુર પીજીવીસીએલ વિઝનમાં છેલ્લા પોણા બે વર્ષથી ફરજ બજાવતા સંજયકુમાર સુજીતભાઈ ડામોર, બોટાદ જિલ્લા પીજીવીસીએલની ટીમ તથા રાણપુર ડેપ્યુટી ઇજનેર એચ કે ગડારા સાથે સવારે રાણપુર તાલુકાના કુંડલી ગામે વીજ ચેકિંગ કરવા માટે ગઈ હતી, ત્યારે કુંડલી ગામે રામા પીરના મંદિર પાસે આવેલ ટીસીમાંથી અંડરગ્રાઉન્ડ કાળો કેબલ તળાવ બાજુ જતો હતો અને તેમાં જે વીજ ચોરી થઈ શકે તેમ હોય આ કેબલ રાણપુર ડેપ્યુટી ઇજનેર એચ કે ગડારાની સૂચનાથી કાપી નાખતા ત્યાં બે વ્યક્તિ આવ્યા હતા અને સરપંચ આવે છે તેમને ઊભા રાખ્યા હતા. તે દરમિયાન ગામના સરપંચ બાબુભાઈ ત્રિકમભાઈ મેણિયાએ આવી પોલીસ અને વીજકર્મીઓની હાજરીમાં કર્મચારી સંજય ડામોરનો કોલર પકડીને બે લાફા મારી ફરજમાં રૂકાવટ કરી હતી. એટલું જ નહીં, આ કેબલ પંચાયત હોવાનો કહી નવો કેબલ ન આપો ત્યાં સુધી જવા ન દેવાની વીજ ટીમને ધમકી આપી હતી. ફરીવાર ચેકિંગમાં આવશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જોકે કર્મચારી અનુસૂચિત જનજાતિના હોવાનું જાણવા છતાં સરપંચે ગુનાહિત કૃત્ય કરતા રાણપુર પોલીસ મથકમાં સરપંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા રાણપુર પીએસઆઈ એસએચ ભટ્ટે સરપંચની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વિપુલ લુહાર, જીટીવી ન્યૂઝ, રાણપુર. લીલિયા તાલુકાના એકરેલા ગામે ઝેર મુક્ત જીવન ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ શિબિર યોજાય છે. અમરેલીના લીલિયા તાલુકાના એકલેરા ખાતે સુભાષ પાલેકર બતતી બીજામૃત જીવામૃત અચ્છા દાન અને વપાસાના સિદ્ધાંતોની વ્યાખ્યાયાન રૂપે માહિતી આપતા પ્રાકૃતિક કૃષિ નિષ્ણાંત. અમરેલી જિલ્લાના સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીના જન આંદોલન વતી ભરતભાઈ નારોલા તેમજ આત્મ પ્રોજેક્ટના ચિરાગભાઈ ઠુમર અને કુલદીપ બેસણિયા અને ગામના પ્રગતિશીલ ખેડૂત દેવસંદભાઈ આલગિયા સર્વને ખર્ચ વગરની ખેતીથી અવગત કર્યા હતા. મુખ્ય વક્તા ભરતભાઈ નારોલાએ પાલેકરજીના સિદ્ધાંતોને લઈને ખેડૂતોને ખેતી ખર્ચ કેમ ઘટે, તેમની કીટ નિયંત્રિત વનસ્પતિના પાનના અર્ક ગૌમૂત્ર ખાટી છાશમાંથી ખેડૂતને કીટ નિયંત્રણ કઈ રીતે લાવી શકાય અને ખેડૂતને પ્રાકૃતિક ખેતી પેદાશનું વેચાણ માટે ફાર્મર પ્રોડ્યુસર કંપની દ્વારા વેચાણ વ્યવસ્થા કઈ રીતે કરી શકાય, સરકારની 2022માં ખેડૂતને ડબલ આવકની શું વ્યાખ્યા હોઈ શકે, ગાય માતાનું ખેતીમાં શું મહત્વ હોય છે, જો ખેડૂત જાગે તો શું ન કરી શકાય, સ્વાવલંબી ખેતી માટે ગાય માતાનું મહત્વ, ગામડું બચાવવા અને સ્વસ્થ ભારત માટે નિર્માણ સુધીની ખેડૂતને માહિતી આપી હતી. ખેડૂતની સાથે વાર્તાલાપ કરી ખેડૂતને ઉત્સાહિત કરી ગામના ઘણા ખેડૂતે ગાય આધારિત ખેતી કરવા પોતાનો મત વ્યક્ત કર્યો હતો. નટવરલાલ જે ભાટિયા, જીટીવી ન્યૂઝ, અમરેલી. યુક્રેનમાં ફસાયેલા સુરતના 6 વિદ્યાર્થીઓ સુરત પરત આવતા પરિવારજનોમાં એક તરફ દુઃખીના આંસુ અને બીજી તરફ ખુશીના આંસુ જોવા મળ્યા છે. વિદ્યાર્થીઓ સુરત આવતા સુરતના મેયર અને મંત્રીઓએ તેમને ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કર્યું. 6 નંબર. ગુજરાત સરકારના મંત્રી પૂર્ણેશ મોદી, સુરતના મેયર હેમાલી બોગાવાલા, સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ધારાસભ્ય વી ડી ઝાલાવાડિયા સહિત નેતાઓ સર્કિટ હાઉસ ખાતે પહોંચીને યુક્રેનથી આવેલા 6 વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કર્યું. જોકે વિદ્યાર્થીઓ સુરત પરત આવ્યા ત્યારે ખુશીની માહોલ છવાયો હતો. પરત આવેલા વિદ્યાર્થીઓ સુરત સર્કિટ હાઉસ ખાતે તેમને લાવવામાં આવ્યા હતા અને બાદમાં સર્કિટ હાઉસ ખાતે માતા પિતા સાથે મિલન થતાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. બાળકો હેમખેમ પરત ફરતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વાલીઓ અને વિદ્યાર્થીઓએ ગુજરાત અને ભારત સરકારનો આભાર માન્યો હતો. બાદમાં યુક્રેનથી પરત આવેલા વિદ્યાર્થીઓ યુક્રેન અંગેની પરિસ્થિતિ વર્ણવી હતી. યુક્રેનથી સુરત પરત ફરેલા વિદ્યાર્થીઓ એમબીબીએસના વિદ્યાર્થીઓ છે. મહત્વની વાત એ છે કે યુક્રેનમાં ફસાયેલા વિદ્યાર્થીઓને પરત લાવવા માટે સરકારે શરૂઆત થઈ ગઈ છે, ત્યારે બીજી તરફ કલેક્ટરના ડિસ્ચાર્જ વિભાગે યુક્રેનમાં ફસાયેલા સુરતના વધુ 31 વિદ્યાર્થીઓનું લિસ્ટ તૈયાર કરી સરકારને મોકલી આપ્યું છે. યુક્રેનથી ભારત આવવા માટે છેલ્લું વિમાન 27 ફેબ્રુઆરીએ હતું, પરંતુ આ ફ્લાઇટ રદ થતાં વિદ્યાર્થીઓ ફસાયા હતા. આ વિદ્યાર્થીઓને વાલીઓએ કલેક્ટરને કરેલી રજૂઆત બાદ છેલ્લા 3 દિવસથી ફસાયેલા વિદ્યાર્થીઓનું લિસ્ટ તૈયાર કરી સરકારને મોકલી અપાયું છે.
हमारी हमारी जो इस वेस्ट साइड में वहाँ तो सेम है, लेकिन मेरे सिटी में तो ऐसा कुछ नहीं था, मेरे सिटी में हूँ ऐसा तो कुछ नहीं था ज्यादा घबराने का, बट बाकी की और खारकी में बहुत ज्यादा खराब हो गई किया, तो बहुत क्रिटिकल है भी हमारे फ्रेंड्स फंसे हैं की खारकी में, तो सरकार को मुझे इतना भरोसा है कि सरकार उनको भी जल्द से जल्द निकाल देगी, तो सरकार को थैंक यू बोलती हूँ मैं। अभी तो अंदाज से कुछ कह नहीं सकते क्योंकि बहुत ज्यादा ऐसे तो 3000 तो इंडिया के बच्चे ऐसे है ही, बट आगे कितने वो मुझे खुद ही आइडिया नहीं है कि कितने हो गए। बहुत अच्छा लगा किसी बहुत टाइम बाद फैंस को मिले। एवा संजोगों में भारत ना जे नागरिकों फसाया हो हैरान थता होय, तात्कालिक मादरे वतन हिंदुस्तान आवू होय, सतत दिल्ली सरकार एनी चिंता करती होय, फॉलोअप करती होय, इंटरनेशनल लेवले एना नॉर्म्स ने आधारे आपणा अनेक लोको ज्या फसाया होय एने मददरूप थईने सेफेस सेफ्टीपूर्वक पाछा एने वतने लावानुं काम आदरणीय नरेन्द्रभाई मोदी साहेबनी मोदी सरकार बहु खूबीथी सरस रीते सरल आयोजनथी करी रही छे। એમને ખૂબ ખૂબ હું ધન્યવાદ પાઠવું છું સમગ્ર કેન્દ્રની મોદી સરકારની ટીમને મોદી સાહેબને। નાગરિક ઉડ્ડયન વિભાગ જ્યોતિરાદિત્ય સિંધિયા અને વિદેશ વિભાગ જયશંકરજી આ બધા જ વચ્ચે પહેલે જ દિવસથી સંકલન થઈને સમગ્ર ઘટનાને બારીકાઈથી જોઈને જ્યારે જ્યારે આપણા લોકોનો સંપર્ક રાખીને સતત એક પછી એક લોકોને શરૂઆતમાં દિલ્હી પણ લાવ્યા હતા લોકોને ફ્લાઇટ દ્વારા, અને હાલમાં ગઈકાલે મુંબઈ પણ લાવ્યા છે। આ રીતે સરકારનું પણ કર્તવ્ય છે એ સરકાર બહુ ખૂબીથી નિભાવી રહી છે, સરકારને લાખ લાખ અભિનંદન। મને તો બહુ જ ખુશી છે કે હું મારા પેરેન્ટ્સને પાછું મળી શકી છું અને ઇન્ડિયન ગવર્મેન્ટે અમને ત્યાંથી ત્યાં જલ્દીથી જલ્દી નીકાળવાની કોશિશ કરી છે। પરિસ્થિતિ તો નથી સારી, હજુ પણ નથી સારી, કારણ કે બહુ બધા છોકરાઓ હજુ પણ ફસાયેલા છે ત્યાં, અને મતલબ હજુ પણ ઇન્ડિયન ગવર્મેન્ટનો ફૂલ પ્રયાસ છે કે બધા છોકરાઓને, એક છોકરું પણ ત્યાં નહીં રહે, બધા છોકરાઓને અહીંયા આવવાનું। રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત। અખિલ ભારતીય સંત સમિતિ પંચમહાલના સનાતન સંતોના આશીર્વાદથી હિન્દુ ધર્મ સેના પંચમહાલનો દીક્ષાંત સમારોહ હાલોલના સ્વામિનારાયણ જ્યોત મંદિર ખાતે અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત રાજ્યના અધ્યક્ષ સદગુરુ નૌતમ પ્રકાશ સ્વામી વડતાલવાળાની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો હતો, જેમાં હાલોલ વિધાનસભા ક્ષેત્રના 1500 જેટલા યુવાનોને હિન્દુ ધર્મ સેનામાં જોડાયા હતા। પંચમહાલ જિલ્લાના અખિલ ભારતીય સંત સમિતિ અને હિન્દુ ધર્મ સેના દ્વારા આજે હાલોલ ખાતે રાખવામાં આવેલ દીક્ષાંત સમારોહ કાર્યક્રમમાં હિન્દુ ધર્મ સંસ્કૃતિના સનાતન સંતોના આશીર્વાદથી હાલોલ, જાંબુઘોડા અને ઘોંઘબા વિસ્તારના 1500 યુવાનોને હિન્દુ ધર્મ સેનામાં જોડાવવામાં આવ્યા હતા। હિન્દુ ધર્મ સેનામાં જોડાયેલા યુવાનોને હિન્દુ ધર્મ અને ધર્મ કાજે રાજપાટ અને વૈભવ છોડી જંગલોમાં ભટકવાનું પસંદ કરનાર મહારાણા પ્રતાપ અને શિવાજી મહારાજના દ્રષ્ટાંત આપી યુવાનોને સનાતન ધર્મ અને હિન્દુ વિચારધારા અને સંસ્કૃતિનું જોશ પૂરું પાડ્યું હતું, અને માતૃભૂમિ અને ધર્મની હાકલ થતાં વન વન ભટકતા માટે તૈયાર રહેવા અને વ્યસન મુક્ત ધર્મ રક્ષા કાજે તૈયાર રહેવા માટે યુવાનોને પ્રોત્સાહિત કરાયા હતા। સનાતન ધર્મના સંતોએ હિન્દુ ધર્મ સેનામાં જોડાયેલા યુવાનોને શાબ્દિક આશીર્વચનો આપ્યા હતા। સંતો દ્વારા ગામડે ગામડે ફરી જે યુવાનોને વ્યસન મુક્તિ તરફ દોરી જઈ ધર્મ અને મંદિર તરફ વળવાનું જે ભગીરથ કાર્ય કરવામાં આવે છે, ત્યાં ચૂંટણીઓ સમયે માત્ર થોડા વોટ માટે નેતાઓ યુવાનના કંઠેથી ધાર્મિકતાની માળા ઉતારી ક્વાર્ટર માટે બોળી દેવતા હોય છે, જે બાબતથી સનાતન સંત સમાજમાં ભારે નારાજગી હોવાનું જોવા મળ્યું હતું। પુષ્પેન્દ્રસિંહ રાઠોડ, જીટીવી ન્યૂઝ, હાલોલ। કેન્દ્ર સરકારનું આરોગ્ય પરિવાર અંગે કલ્યાણ મંત્રાલય 1995થી ખાસ કરીને પોલિયોનું અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે આજે ભારતમાં એક પણ કેસ પોલિયોનો નથી મળ્યો।
જૂનાગઢના ભેસાણ તાલુકાના હેલ્થ ઓફિસર રવિન્દ્ર ચુડાસમાએ જણાવ્યું હતું કે ભેસાણ તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના 50 બૂથો ઉપર જન્મથી લઈને 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. લકવાગ્રસ્ત પેરાલિસિસ જેવી ગંભીર બીમારીથી બાળકો સુરક્ષિત થશે અને એનાથી ઉપરાંત આરોગ્યના કર્મચારી દ્વારા ડોર ટુ ડોર તાલુકાના તમામ ઘરે ઘરે જઈને પોલિયાના ટીપા પાડીને બાળકોને આપવામાં આવશે. આવતીકાલથી આ અભિયાન થંભવાનું નથી. ખેતરવાડીમાં રહેતા તમામ બાળકોને પણ પોલિયાના ટીપા આપવામાં આવશે. જે 27 તારીખ ખાસ કરીને સરકારે નક્કી કરેલી છે પોલિયો જેમ નાના બાળકોને ખાસ પાવાનો હોય, અને આ કામગીરી જે છે કેન્દ્ર સરકાર 1995થી જે કાર્યરત હોય. આજે પણ તમે જોઈ શકો છો કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય છે જ્યાં કેન્દ્ર સરકારની સંસ્થા છે ખાસ કામ કરી રહી હોય, અને આરોગ્ય જે વિભાગના કર્મચારી છે ખાસ કરીને આ જે કામગીરી કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે નાના નાના બાળકો તમે ખાસ કરીને અહીંયા પણ છે, આ બધાને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. બેટા તારું નામ શું છે? મારું નામ મહેતા નવ્યા છે. તો અહીંયા શું કરવા માટે આવેલી છો? મારી નાની બહેનને પોલિયો પીવડાવવા માટે. જો તમે જોઈ શકો છો કે બાળકો પણ ખુશ છે, નાના બાળકોને પણ આજે ખ્યાલ પડી ગયો છે ભારત સરકારની આ ખાસ આજે સુપર કામગીરી હોય. બેનો છે જે પોલિયો ટીપા આપે છે, આપણે થોડી વાત કરીશું. બેન, કેવી રીતે ટીપા આપો છો? કેટલા બાળકો આવેલા છે અત્યાર સુધીમાં? અમારે 150થી ઉપર બાળકો આવેલા છે અને બધા જ બાળકોને અમે ઇમ્યુનાઇઝેશન કરીએ છીએ. પોલિયોના 2 ટીપા આપીએ છીએ દરેક બાળકને. 5 વર્ષ સુધીના જે બાળકો હોય એમને આપીએ છીએ. આજે સવારે 7 વાગ્યાનું આ પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો છે. 3 દિવસ સુધીનો પ્રોગ્રામ છે આજે સેન્ટરે, અને બીજા 2 દિવસ પેરિફેરલ એટલે કે ઘરે ઘરે ડોર ટુ ડોર અમે ઇમ્યુનાઇઝેશન કરવાના છીએ. એટલે દરેક બાળકોને, જે વાડી વિસ્તારના બાળકો હોય એ બધાને ઇમ્યુનાઇઝેશન અથવા તો પલ્સ પોલિયો જે કહીએ છીએ એ મળી રહે. તમે જોઈ શકો છો ખાસ કરીને જે બહેનો છે આરોગ્ય વિભાગના અને ખાસ કરીને હોસ્પિટલ હોય તાલુકાભરના જે લોકો છે ખાસ કરીને અહીંયા આવવાના હોય. હેલ્થ ઓફિસર ચુડાસમા સાહેબ ખાસ કરીને આપણે છે પૂછીશું. સાહેબ, ભેસાણ તાલુકો 42 ગામને ખાસ કરીને જોડતો હોય અને પોલિયોની કામગીરી આપ કેવી રીતે કરતા હોય? અમારા ભેસાણ તાલુકાના તાલુકા હેલ્થ કચેરી અંતર્ગત 3 PHC અને 1 CHC છે, જેની અંદર અમે લોકોએ 50 બૂથો દ્વારા અમારા વિસ્તારના ટોટલ 0-5 વર્ષના બાળકોને આવરી લેશું. અને આજરોજ બૂથ પર અને પછીના 2 દિવસે 28 અને 1 તારીખે અમે લોકો ઘરે ઘરે જઈને તમામ બાળકોને પોલિયોના રસીકરણથી રક્ષિત કરશું. તમે જોઈ શકો છો ખાસ કરીને 1995 જે હોય અને કેન્દ્ર સરકારનો ખાસ રોલ હોય આરોગ્ય અને પરિવાર કલ્યાણ જે મંત્રાલય છે 1995થી કાર્યરત હોય, તો ભારતમાં અત્યારે તમે જોઈ શકો છો કે પોલિયોનો એક પણ કેસ ન હોય. એટલે કે જે પેરાલિસિસ, જે અપંગ દિવ્યાંગ બાળકો જે થતા હોય એ આ પોલિયોના ટીપા પીવડાવે તો ન થાય. બીજી તમે ખાસ કરીને વાત કરવા જાઓ. મહેશ કથિરિયા, GTV ન્યૂઝ, જૂનાગઢ.